वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिरानम्बुजं पूजितं सुरनरोत्तमैर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमः। हरिकृष्णाय नमो नमः। ॐ श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। घनश्याम महाराजनि जय। हरिकृष्ण महाराजनि जय। श्री स्वामीनारायण भगवानि जय। कथा सांभनारा सर्व भक्तों ने जय श्री स्वामीनारायण। प्रतिदिन अपने हरिलीलामृतनी कथा सांभीए छे, पूज्य रसिक स्वामी वचनामृतनी कथा संभाळे छे, परंतु अत्यारे भक्तचिंतामणी परचा प्रकरण सद्गुरु श्री निष्कुळानंद स्वामी विरचित भक्तचिंतामणी अंतर्गत ये अपने सांभीशू। आध्यात्मिक मार्ग में खरेखर परचा कोई स्थान ज नहीं। महाराजे वचनामृत में स्वयं कीधु कि जे भगवान खरेखर निश्चयवाड़ो भक्त है ते महाराज जयरे सामर्थ्य देखाड़े त्यारे हर्ष ने न पामे और सामर्थ्य न देखाड़े तो शोक ने न पामे। हमना भिक्खु दादाए मंतव्य आप्यु एम हरिलीलामृत में ज कथा आवी थी कि एक जन आवी अने महाराज ने पूछू कि तमे भगवान थई बैठा छो तो तमे कोई परचा देखाड़ो छो कि नहीं। तो महाराजे शूँ कीधु कि अमने कोई परचा आवड़ता नथी अने परचा तो बावो देखाड़शे। एवी रीते महाराजे स्वयं पोताना जीवन में परचानु अतिशय महत्व न आपता पण पोतानु जीवन, पोतानु ऐश्वर्य, पोतानु आचरण ए थकी लोकोना जीवन में फेरफार लाव्यो। परंतु जेम आकाश में सूर्य प्रकाश ने आपे छे ए पोताने छुपावा जाए तो पण छुपाई शके नहीं, एना किरणों क्यांक ने क्यांक तो देखाई जाए। एवी रीते महाराजना जीवन में पण स्वयं महाराजे अनेक एवा परचा पूर्या छे, अनेक एवा ऐश्वर्य देखाड़िया छे अने ऐश्वर्यो सद्गुरु श्री निष्कुळानंद स्वामीए पोतानी कलमे लख्या छे। सद्गुरु श्री निष्कुळानंद स्वामीनो आशय आ सर्व लखवा पाछळ एवो होई शके के जे आश्रितजन छे महाराजना एमना हृदयमां महाराजनी खुमारी, महाराज प्रत्येनो जे प्रेम, महाराजनी जे सामर्थ्य, एमनो जे महिमा ए प्रतिदिन वधतो रहे। अने जे हेतुथी निष्कुळानंद स्वामीए लख्युं छे आ ग्रंथ एज हेतुथी आपणे पण आ ग्रंथने सांभळीने पावन थईए। तो अत्यारे प्रकरण 129मुं वर्डी परचा वर्णवी कहु अलौकिक एह सांभळजो सहु श्रवणे करी अधिक स्नेह। मोटा संत महाराज ना छे शिरोमणि संत दास फरे एकला उत्तरे जेने नहीं तन मन त्रास। मानी वचन महाराज नो धार्यो अंतरे अनूप ते दीना तन भान भूली थया तेह तदरूप। तेनी वार्ता सांभडो लखु छु लवलेश जे देह छते सिद्ध दशा पामी फरे छे उत्तर देश। सद्गुरु श्री निष्कुळानंद स्वामी आ प्रकरण में संत दासजी स्वामी ने महाराजे जे परचा पूर्या ए वर्णवे छे। स्वामी कहे छे के सहु श्रवणे सांभळो एक अतिशय अलौकिक वार्ता छे ए तमने संभळावुं छुं। अने आ अलौकिक वार्ता एवी छे के जेने करीने भगवान में अतिशय स्नेह वधे छे। श्रीजी महाराज ना समय में महाराजना एक बहुज मोटा संत थई गया, शिरोमणि संत हता, एमनुं नाम हतुं संतदासजी। संतदासजी स्वामी फरे एकला उत्तरे बद्रिकाश्रम सुधी, ज्यां आगळ केवल दिव्य पुरुषोनी गति छे एवा बद्रिकाश्रम सुधी संतदासजी एकला फरता। अने जेने नहीं तन मन त्रास, संतदासजी स्वामी ने तन मन इत्यादि कोईपण वस्तुनो विक्षेप पड़तो नथी, केम तो ए पोते आत्मस्वरूपे वर्तता हता। अने एक दिवस
જ્યારે સંતદાસજી સ્વામીના જીવનચરિત્રથી એવું જાણવા મળે છે કે મહારાજે એક દિવસ એમને એવું વચન કહ્યું હતું કે તમારી મારી મૂર્તિ અંતરમાં અખંડ ધારવી. સ્વામી તો પહેલેના અનાદિમુક્ત છે, મહારાજની મૂર્તિ ધારતા જ હતા, પરંતુ મહારાજે આપણાને સમજાવવા માટે એમને એવું વચન કહ્યું હતું. અને જે દિવસથી સંતદાસજી સ્વામીએ મહારાજની મૂર્તિ ધારવા માંડી તે દિવસથી તનભાન ભૂલી થયા તેહ તદરૂપ. એ દિવસથી સ્વામી પોતાનું દેહભાન ભૂલીને આત્મા સ્વરૂપે વર્તા થકા મહારાજમય થઈ ગયા. એમની વૃત્તિ મહારાજમય થઈ ગઈ, બીજે ક્યાંય એમની વૃત્તિ ચોટે જ નહીં. સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતોમાં જણાવે છે કે અમારી સમજણ તો જણાય નહીં, માટે થોડી કહું છું. સ્વામીએ કીધું કે મોટા પુરુષની જે સમજણ છે એ તો જીવના કડિયામાં આવે નહીં, પરંતુ સ્વામીએ સ્વયં પોતાની દ્રષ્ટિ અને પોતાની વૃત્તિ જણાવતા કહ્યું કે મોટા પુરુષની સમજણમાં તો અહીંયાથી લઈને પ્રકૃતિ પુરુષ સુધી સર્વે ધૂળનો વ્યવહાર છે. એમના હૃદયમાં તો એક મહારાજની મૂર્તિ જ રહેલી છે, બીજું કાંઈ એમના હૃદયમાં આવતું નથી. એવા જ એક સંત, મોટા સંત સંતદાસજી, તેમની વાર્તા સદગુરુ શ્રી નિષ્કળાનંદ સ્વામી સંભળાવે છે. અને સંતદાસજીનું હજી એક વિશેષણ સ્વામી કહે છે કે જે દેહ છતાં સિદ્ધ દશા પામી ફરે છે ઉત્તર દેશ. હવે આ પ્રકરણમાં જે ઉત્તર દેશનો નિર્દેશ કર્યો છે, ઉત્તર દેશથી બદ્રિકાશ્રમ સુધીનો સંદેશ લેવાનો છે. તો સ્વામી દેહ છતે જ સિદ્ધ દશા પામી ગયા. બાકી એવું ઘણી વાર જણાય કે દેહ મૂક્યા પછી સિદ્ધ દશા પામે, પરંતુ મહારાજનો પ્રતાપ, સ્વામીની ઉપાસનાનો પ્રતાપ, એમને મહારાજમાં અતિશય પ્રેમ, એને થકી એવી સિદ્ધ દશાને પામ્યા કે દેહ છતાં જ બદ્રિકાશ્રમ એવા દિવ્ય લોક સુધી સ્વામી જઈ શકતા. આગળ નિષ્કળાનંદ સ્વામી લખે છે, ધન્ય ધન્ય સાધુ સંત દાસ, જેને નહીં આતન અધ્યાસ, પિંડ છતાં પામી સિદ્ધ ગતિ, ફરે લોક પર લોકે સુમતિ, તેને કૃપા કરી કહે કૃપાળુ, દેખી આવો દલુજી દયાળુ, ત્યાં જાવ તું અવશ્ય અમારે, સરશે અર્થ તે ગયે તમારે. સ્વામી ફરીથી જણાવે છે, પિંડ છતાં પામી સિદ્ધ ગતિ. સંતદાસજી સ્વામી એક દિવસ મહારાજ સભા કરીને બેઠા છે, ત્યાં સંતદાસજી સ્વામી મહારાજ પાસે આવીને મહારાજને પગે લાગે છે. ત્યાં મહારાજે સંતદાસજી સ્વામીને અતિશય દયા કરીને વચન કહ્યું કે હે સંતદાસજી સ્વામી, તમે દલુજી જે અમારા પરમ ભક્ત છે એમને તમે મળીને આવો. મહારાજે જ્યારે બદ્રિકાશ્રમમાં મહારાજ ગયા હતા, અન્ય ગ્રંથો થકી એવું જાણવા મળે છે કે બદ્રિકાશ્રમમાં જ્યારે મહારાજ ગયા હતા ત્યારે દલુજી ત્યાંથી નજીકમાં દલુજી જેમનો વાસ છે ત્યાં એમને મળ્યા હતા, અને મહારાજે એમને વચન આપ્યું હતું કે હું તમને એક દિવસ મળવા આવીશ. અત્યારે અહીંયા મહારાજ શું કહે છે, ત્યાં જાવું તું અવશ્ય અમારે, સરશે અર્થ તે ગયે તમારે. મહારાજ કહે છે કે મારે સ્વયં દલુજીને મળવા જવું હતું, પરંતુ સ્વામી તમે જશો તો અમારે ગયા બરોબર જ છે, હું ગયે અને જે અર્થ સરે એ તમે જશો તો એ અર્થ સરશે જ. આનાથી સદગુરુ શ્રી નિષ્કળાનંદ સ્વામી એક અતિશય ગર્ભિત અર્થ જણાવે છે કે મહારાજ પોતે જે કાર્ય કરવા આવ્યા છે, જે કાર્ય કરવા મહારાજ પોતે પ્રગટ થયા હતા અને અત્યારે પ્રગટ વિચરે છે, એ જ કાર્ય પોતાના સંત દ્વારે કરે છે. સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે મહારાજ તો મૂર્તિ દ્વારે દર્શન આપે છે અને સંત દ્વારે આપણી સાથે વાતો કરે છે. અને આ પૃથ્વી પર મહારાજને આવ્યાના જે મુખ્ય હેતુ હતા એમાંથી એક મુખ્ય હેતુ હતું કે મહારાજને આ લોકના જે જીવ છે, જે મુમુક્ષુ જીવ છે, એમને પોતાના ધામના અધિકારી બનાવવા. હવે એ મહારાજનું કાર્ય હતું, તો એ મહારાજનું કાર્ય એમને સાર્યું હોય તો અનેક સ્વરૂપ છે, પરંતુ નિષ્કળાનંદ સ્વામી સ્વયં નિષ્કળાનંદ કાવ્યમાં લખે છે કે કહ્યું બહુ પ્રકારે કલ્યાણ રે, પણ સૌથી સરસ સંત મારે. એ મહારાજે સંત દ્વારે પ્રગટ રહીને અત્યારે પણ ઘણા જીવોના મોક્ષ થાય, ઘણા જીવો મહારાજના અક્ષરધામને પામે એવો કલ્યાણનો માર્ગ વહેતો રાખ્યો છે. અને મહારાજ સ્વયં ગરડા પ્રથમના 68મા વચનામૃતમાં કહે છે કે અષ્ટ પ્રકારની જે પ્રતિમા તથા જે સંત તેને વિશે હું અખંડ નિવાસ કરીને રહું છું. એનાથી એવું જણાઈ આવે છે અહીંયા કે મહારાજ સ્વયં ત્યાં જાય અને જે કાર્ય થાય, જે દલુજીને જે સંતોષ મળે, એ મહારાજ સંતદાસજી સ્વામી મોકલીને પણ કરી શકે છે, કરાવે છે.
એમ આપણા જીવનમાં પણ આપણને ઘણીવાર જણાય કે જ્યારે પૂજ્યપાદ ગુરુજીનો યોગ હોય, પૂજ્યપાદ ગુરુજી આપણી સાથે રહેતા હોય, ત્યારે મહારાજમાં સહેજે વૃત્તિ રહેતી હોય, જે મહારાજની જોડે રહીને સમાધિ દશાને ભક્તો અનુભવતા, અમુક જીવો અનુભવતા, એમનું મન શાંત પડી જતું. એ આપણને જણાય આવે કે એવા જે મોટા પુરુષ છે કે જેમણે ભગવાનને અખંડ ધારી રાખ્યા છે, એમનો સંયોગ જ્યારે આપણને થાય છે, એમના યોગમાં આપણે રહેવા પામ્યા છે, ત્યારે આપણી પણ એવી દશા થાય છે. આગળ મહારાજ સંતદાસજી સ્વામીને કહે છે, કહેજો અહીની સર્વે વાત સુની દલું થશે રડિયાત, બીજા મુક્ત તિયા ષટ દશ એક બાઈ સુંદર સુજશ, તેને કહેજો આશીર વચન જાઉ વેગેશુ વેલે રાજન, સુની વચન ચાલ્યા સંત દાસ દૂર દેશ માંદલુજી પાસ. મહારાજ સંતદાસજી સ્વામીને કહે છે કે ત્યાં તમે દલુજી પાસે જઈને આવો અને અમારા આશીર્વચન એમને પાઠવજો, અમારી સર્વે જે વાત છે તે એમને સંભળાવજો, અને તે અમારી સર્વે વાત જ્યારે તમે દલુજીને કહેશો, અમારો સમાચાર જ્યારે દલુજીને આપશો, ત્યારે દલુજી અતિશય રડિયાત થશે, અતિશય રાજી થશે, અને દલુજી સાથે ત્યાં બીજા 16 જેટલા મુક્તો પણ રહે છે, અને એક સુંદર સજશ જેમનો અતિશય સુંદર જશ છે એવા એક બાઈ પણ ત્યાં રહે છે, માટે અતિશય વેગથી ત્યાં તમે જાઓ અને દલુજીને અમારો સમાચાર આપો. મહારાજના વચન સાંભળીને સંતદાસજી તે તરફ પ્રયાણ કરે છે, અને આનાથી પણ એવું જણાઈ આવે છે કે મહારાજે સંતદાસજીને કેવળ આજ્ઞા કરી છે કે તમે દલુજી પાસે જાઓ. હવે સંતદાસજી સ્વામીને કોઈ એવી શંકા નથી થતી કે મહારાજ મને આવા દૂર દેશમાં મોકલે છે તો હું કેમ જઈશ, મને તો રસ્તો ખબર નથી, એવો કોઈ સંકલ્પ વિકલ્પ જ એમને નથી. એમને કેવળ મહારાજમય એમની વૃત્તિ છે, મહારાજમય રહે છે, માટે એમને મહારાજમાં અતિશય વિશ્વાસ છે, અને જેમ મહારાજ કહે એમ કરવા એ તત્પર તૈયાર થાય છે. હવે ત્યાં જતા કેવો વાટ છે એ નિષ્કુળાનંદ સ્વામી વર્ણવે છે. અતિ અગમ વિકટ વાટ ઘણું નદીના ઓઘટ ઘાટ, નર તને તિયા ન જવાય વાટે મનુષ્ય મનુષ્યને ખાય, તિયાં ચાલ્યા સંત દાસ જન માની મહાપ્રભુનું વચન, કરે ઈચ્છાને મીચી છે આંખ્યો ઉડ્યો પંડ આવી જાણે પાખો, પડ એક માહિતી આપતા દીઠા દલુજીને મુક્ત સોતા, ઉઠી આવ્યા સામા સંત દાસ હેતે મળીને બેસાર્યા પાસ, કરી પૂજા મળી વળી જન પછી ભાવે કરાવ્યા ભોજન, બેઠા સંત દાસ પાસ દલુ પૂછ્યું પ્રશ્ન ભાવે ભરી ભલું. જ્યારે સંતદાસજી સ્વામી દલુજી પાસે જવા માટે એમને પ્રયાણ કર્યું છે, ત્યારે દલુજી પાસે જતા અતિશય વિકટ વાટ છે, રસ્તો અતિશય ખરાબ છે, ઘણું નદીના ઓઘટ ઘાટ જેનું પાર ન થઈ શકે એવા નદીઓના ઘાટ વચ્ચે આવે છે. નર તને ત્યાં ન જવાય, મનુષ્ય દેહ કરીને તો કોઈ ત્યાં જવા સમર્થ છે જ નહીં, કેમ તો વચ્ચે વચ્ચે નરભક્ષી પશુઓ પણ છે, વાટે મનુષ્ય મનુષ્યને ખાય. એવું પણ જણાઈ આવે છે કે વાટમાં જતા જતા અતિશય ક્લેશને પામીને, અતિશય દુઃખને પામીને, પીડાને પામીને મનુષ્ય સ્વયં મનુષ્યને પણ ખાવા તૈયાર થાય છે. તેવા માર્ગમાં ચાલ્યા સંતદાસ જન, તેવા માર્ગમાં સંતદાસજી સ્વામી મહારાજનું બળ રાખીને માની મહાપ્રભુજીનું વચન, કેવળ એક મહારાજના બળે કરીને મહારાજના વચન પાડવું છે એવી અતિશય ત્વરાએ કરીને ચાલવા તૈયાર થયા છે. સંતદાસજી સ્વામી એમને આંખો મીચી છે, અને જેમ આંખો મીચી અને મહારાજની મૂર્તિ સંભાળી એમ મહારાજ સ્વયં પોતાના પ્રતાપે કરીને એમનું પંડ ઉડવા માંડ્યું એવું એમને
જણાવ્યું અને જાણે કે એમની પાખો આવી ગઈ છે એવી રીતે સંતદાસજી સ્વામી ઉડતા થકા પડ માહિત ત્યાં દલુજી પાસે પહોંચી ગયા. આમાંથી એવું જણાય કે જે જગ્યાએ પહોંચવા માટે નર્તનધારી જે પુરુષ છે એમને પહોંચવું અતિશય કઠણ છે એવી એ જગ્યા હતી જ્યાં દલુજી રહેતા હતા. ત્યાં કોઈ દિવસ પહોંચાય જ નહીં, પરંતુ સંતદાસજી સ્વામીએ જો મહારાજના વચનમાં અતિશય વિશ્વાસ રાખીને જેમ મહારાજે કહ્યું એમ કરવા તપર તત્પર થયા તો મહારાજને સ્વયં એમનું કાર્ય કરવું પડ્યું. બાકી સંતદાસજી સ્વામી ત્યાં સ્વયં ચાલતા થકા તો જઈ શકે એવી સામર્થ્ય એમનામાં તો છે જ, પરંતુ આમાંથી મહારાજ અને નિષ્કળાનંદ સ્વામી એ જ જણાવવા માગે છે કે મહારાજ જે વચન કહે, મોટા પુરુષ જે વચન કહે, તેમાં જ્યારે નિસંશય તકો વર્તે ત્યારે જ એનું કાર્ય મહારાજ અને મોટા પુરુષ સ્વયં કરતા હોય છે. બાકી એ જ્યારે સંશય કોઈપણને થાય છે ત્યારે એને પોતાનું બળ છે, પોતાની બુદ્ધિનું કંઈક બળ છે એમ જણાઈ આવે છે. બાકી સર્વસમર્થ એવા મહારાજ અને એમના સર્વસમર્થ એવા જે મોટા પુરુષ એમનું જ્યારે બળ રાખીને કોઈપણ કાર્ય કરે તો એ કાર્ય સહેજે થતું હોય છે એમ અનેકવાર જણાઈ આવે. ત્યાં જ્યારે દલુજી પાસે સંતદાસજી સ્વામી પહોંચ્યા ત્યારે મુક્ત સોતા જે ષટદશ 16 મુક્તોની વાત મહારાજે પૂર્વ જણાવી એ મુક્ત સોતા દલુજીને ત્યાં એમને દર્શન કર્યા. પછી દલુજીએ પણ સંતદાસજી સ્વામીને આવતા જોયા ત્યારે સંતદાસજી સ્વામી તરફ જઈને એમને હેતે કરીને એમને ભેટ્યા, એમને પાસે બેસાડ્યા, એમની પૂજા કરી અને ભાવે કરીને ભોજન પણ કરાવ્યા. પછી સંતદાસજી સ્વામી દલુજી પાસે બેઠા છે અને દલુજી સંતદાસજી સ્વામીને પ્રશ્ન પૂછે છે. કહો સંત દાસ સાચી વાત, સ્વામી સહજાનંદની વિખ્યાત. બોલ્યા સંત દાસ શું હું કહું, આજ વાવરે સામર્થી બહુ. પાપી પામર જીવ જે જગે, તાર્યા કોટી તે દીઠા મે દ્રગે. દ્વિજ ક્ષત્રી વૈશ્ય શુદ્ર કોઈ, થાય સમાધિ સ્વામીને જોઈ. હોય કોઈ નર વડી નાર, વરતે પિંડ બ્રહ્માંડને પાર. બહુ શાસ્ત્રે સાંભળી મે વાત, પણ આજની વાત અખ્યાત. જ્યારે દલુજી સંતદાસજી સ્વામીને મહારાજનો પ્રતાપ પૂછ્યો છે, મહારાજની વાત પૂછી છે, ત્યારે સંતદાસજી સ્વામી સ્વયં એવું કહે છે કે હું શું એ મહારાજની વાત કહું તમને. મહારાજે આજે અતિશય સામર્થ્ય વાવરી છે. જે જગમાં જે પાપી જીવો છે, પામર જીવો છે, તે સર્વેને મહારાજ તારે છે એ મેં પોતાની દ્રષ્ટિએ કરીને પ્રત્યક્ષ નિહાળ્યું છે. દ્વિજ ક્ષત્રિ વૈશ્ય શુદ્ર કોઈપણ જાતનો હોય, કોઈપણ નાતનો હોય, કોઈપણ આશ્રમનો હોય, એ સર્વેને મહારાજને જોઈને સહેજે સમાધિ થઈ જાય છે એવું મહારાજે આજે ઐશ્વર્ય દેખાડ્યું છે. કોઈપણ નર હોય, કોઈપણ નાર હોય, પુરુષ હોય, સ્ત્રી હોય, તે સર્વે પિંડ બ્રહ્માંડને પાર વર્તે છે એવી સિદ્ધ દશાને મહારાજના પ્રતાપે કરીને પામ્યા છે. અને આ સર્વે જે વાત જે સંતદાસજી સ્વામી પ્રત્યક્ષ નિહાળે છે તે સંતદાસજી સ્વામી એવું પણ કહે છે કે બહુ શાસ્ત્રે સાંભળી મેં વાત, પણ આજની વાત અખ્યાત. જે શાસ્ત્રોમાં પૂર્વે ચરિત્રો લખાઈ ગયા છે તે સર્વે થકી વિલક્ષણપણે મહારાજે આજે પોતાનું ઐશ્વર્ય જણાવ્યું છે એવું મને દેખાય છે. ત્યારે એવી વાત સાંભળીને દલુજી સંતદાસજી સ્વામીને કહે છે. ત્યારે દલુજી કહે સુણો સંત, આજ આવ્યા પોતે ભગવંત. બીજા થાય કોટી અવતાર, તેનું કારણ છે નિર્ધાર. એવી કરી પરસ્પર વાત, સુની સહુ થયા રડિયાત. એમ વાત કરતા હુલાસે, રહ્યા 6 માસ દલુજી પાસે. દલુજી તો સ્વયં મહારાજના પરમ ભક્ત જ હતા, એમના હૃદયમાં તો મહારાજનો મહિમા હતો જ, પરંતુ એમને જ્યારે સંતદાસજી સ્વામીએ આવો મહારાજનું ઐશ્વર્ય જણાવ્યું ત્યારે દલુજી સ્વામીને હવે કહે છે કે હે સ્વામી, તમે જેમ જણાવ્યું એના પરથી એવું જણાઈ આવે છે કે આજે સ્વયં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એ પોતે જ આજે આવ્યા છે અને બીજા કોટી અવતાર થઈ ગયા. એ સર્વેના કારણપણે જે વર્તે છે એવા જે શ્રીજી મહારાજ એ સ્વયં આવ્યા હોય એવું તમારા
તમારા કથન પરથી એવું જણાઈ આવે છે. એવી રીતે પરસ્પર વાતો કરતા થતા સંતાષ્ટી સ્વામી અને દલુજી ઘણો સમય વિતાવે છે, અને એવી વાત મહારાજનો પ્રતાપ, મહારાજનું ઐશ્વર્ય, મહારાજની વાતો કરતા થતા બંને અતિશય રાજી થયા છે. અને એમ વાતો કરતાં કરતાં દલુજી પાસે સંતદાસજી સ્વામી 6 માસ સુધી રહ્યા. 6 મહિના ત્યાં સમય વિતાવ્યો. પછી દલુજી કહે, સુનો જન, જાઓ તિયા કરો દર્શન, જે છે તે ત્યાં જ છે, તમે જાણો, એથી અધિક નહીં પ્રમાણો. પછી સંત દાસે શીખ માગી, ચાલ્યા વેગે વળી બડ ભાગી, આવ્યા સ્વામી સહજાનંદ પાસે, કર્યા દર્શન સંત દાસે. પછી દલુજી સંતદાસજી સ્વામીને કહે છે કે હે સ્વામી, તમે અહીંયા 6 માસ રહ્યા, મને મહારાજની વાતો સંભળાવી, પરંતુ હવે તમે મહારાજ જ્યાં બિરાજે છે ત્યાં તમે પાછા જાઓ. કેમ તો જે છે, જે સર્વે છે, તે ત્યાં જ છે જ્યાં મહારાજ વસે છે, એથી અધિક બીજું કાંઈ છે જ નહીં, એમ તમે જાણો. અને મહારાજ પાસે જાઓ અને મહારાજને મારો સમાચાર આપીને મારા પ્રણામ કહેજો. પછી સંતદાસજી સ્વામી ત્યાંથી વિદાય માંગીને અતિશય વેગે કરીને પાછા મહારાજ તરફ, મહારાજ જ્યાં ગઢપુરમાં બિરાજમાન હતા ત્યાં જવા નીકળ્યા છે. અને મહારાજ જ્યાં સભામાં બિરાજમાન છે ત્યાં મહારાજ પાસે આવીને સંતદાસજી સ્વામીએ મહારાજના દર્શન કર્યા છે. ત્યારે મહારાજ સંતદાસજી સ્વામીને વાત પૂછે છે અને સંતદાસજી સ્વામી મહારાજને જણાવે છે. પછી કરી દલુજીની વાત, સાંભળી મહારાજે સાક્ષાત, દલુજી તે મુક્ત અવતાર, એક બાઈ પણ નિર્ધાર, દિવ્ય મૂર્તિએ જાણ જો દોય, અન્ય જનને ભેટ ન હોય, તેના દર્શન કર્યા સંત દાસે, રહી પોતે 6 માસ પાસે, એ તો પરચો કહ્યો મેં એક, એવા બીજા થયા છે અનેક, પછી રહ્યા ત્યાં કાંઈ દન, વડતા એમ બોલ્યા ભગવન. દલુજીએ મહારાજને, સંતદાસજી સ્વામીએ દલુજીની સર્વે વાત મહારાજને સંભળાવી. પછી મહારાજ સ્વયં બોલ્યા કે જે દલુજીને તમે મળીને આવ્યા એ દલુજી તો મુક્તનો અવતાર છે, અને દલુજીને એમની સાથે રહેતી જે બાઈ એ બંને દિવ્ય મૂર્તિઓ છે, અને અન્ય જનને એમના દર્શન હોય નહીં. કેમ જે દિવ્ય પુરુષો છે, દિવ્ય મુક્તો છે, અને એમના દર્શન સંતદાસજી સ્વામીને થયા તે સર્વે મહારાજનો પ્રતાપ જણાવે છે. કેમ જે મનુષ્યધારી પુરુષને જ્યાં જવું અતિશય વિકટ છે, જ્યાં જઈને પાછું આવવું પણ અતિશય વિકટ છે, જે દિવ્ય પુરુષોને કેવળ દિવ્ય પુરુષો જ જોઈ શકે છે, એમના દર્શન કરીને સંતદાસજી સ્વામી મહારાજ પાસે પાછા આવ્યા. અને ત્યાં 6 માસ પણ પોતે ત્યાં 6 માસ રહ્યા. એવી રીતે આ પરચો નિષ્કુળાનંદ સ્વામીએ વર્ણવ્યો, એવો તો એક પરચો સંતદાસજી સ્વામીને મહારાજે જે પૂર્યો તે વર્ણવ્યો. પછી આગળ નિષ્કુળાનંદ સ્વામી બીજો પરચો વર્ણવે છે. એ તો પરચો કહ્યો મેં એક, એવા બીજા થયા છે અનેક, પછી રહ્યા ત્યાં કાઈ દન, વડતા એમ બોલ્યા ભગવન, સંત દાસને કહ્યું સાનમાં, જાઓ તમે બદરીવનમાં, નર નારાયણ ઋષિરાય, જે રહ્યા છે બદરીવન માય. સંતદાસજી સ્વામી 6 માસ દલુજી પાસે રહીને તો પાછા આવી જ ગયા. ત્યાં જઈને હજી હમણાં જ પાછા આવ્યા છે, અને તરત મહારાજે એમને સાનમાં ઇશારાએ કરીને મહારાજે એમને બીજી આજ્ઞા કરી કે હે સંતદાસજી સ્વામી, તમે બદરીવનમાં જાઓ, બદ્રિક આશ્રમમાં જઈને આવો. જે નરનારાયણ ઋષિરાય છે, જે બદરીવનમાં રહ્યા છે, તે બદ્રિક આશ્રમમાં તમે જઈને આવો.
પછી મહારાજ સ્વયં સંતદાસજી સ્વામીને કહે છે કે અમારું જે પ્રગટ સ્વરૂપ તમે જે અહીંયા જુઓ છો તે સ્વરૂપે કરીને હું બહુ ધામને વિશે રહું છું અને ત્યાંના વાસીને સુખ દઉં છું. મહારાજ પોતાનું સર્વવ્યાપીપણું સર્વ અંતર્યામીપણું સંતદાસજી સ્વામીને કહીને આજ્ઞા કરે છે કે તમે બદ્રિકાશ્રમ તરફ જાઓ. અને મહારાજ બદ્રિકાશ્રમના જે મુક્તો છે એમનો મહિમા સંતદાસજી સ્વામીને જણાવે છે. પણ બદ્રિકાશ્રમના વાસી અતિ ત્યાગ વૈરાગ્ય તપસી માટે છે વહલા મને અતિ તેને જોઈ આવો મહામતી. પછી ચાલ્યા ત્યાંથી સંત દાસ નર નારાયણ ઋષિ પાસ. એ તો વાત છે આશ્ચર્યકારી જોજો સહુ અંતરે વિચારી. મહારાજે કહ્યું કે જે બદ્રિકાશ્રમના વાસીઓ છે જે બદ્રિકાશ્રમને વિશે સ્થિત જે મુક્તો છે અતિશય ત્યાગ વૈરાગ્ય અને તપ પરાયણ જેમનું જીવન છે એવા તે મુક્તો છે. એમનું તપ પરાયણ જીવન હોવાથી તે અતિશય મને વહાલા છે. માટે હે સંતદાસજી સ્વામી એવા અતિશય વહાલા જે મુક્તો તેમને તમે જોઈને આવો. અને એવું મહારાજનું વચન સાંભળી સંતદાસજી સ્વામી ત્યાંથી તરત બદ્રિકાશ્રમ તરફ ચાલતા થયા છે. નરનારાયણ ઋષિ જ્યાં વસે છે તે બદ્રિકાશ્રમમાં સંતદાસજી સ્વામી જવા તૈયાર થયા છે. અને નિષ્કુળાનંદ સ્વામી અહીંયા લખે છે કે એ તો વાત છે આશ્ચર્યકારી જોજો સહુ અંતરે વિચારી. મહારાજનું વચન પણ નથી, આમ તો સ્વામી અહીંયા લખ્યું છે કે મહારાજે એમને સાનમાં સમજાવ્યું છે. મહારાજને એમને કહેવું પણ નથી પડ્યું, કેવળ મહારાજના ઈશારાથી સંતદાસજી સ્વામી સમજીને ત્યાં જવા તરત તૈયાર થઈ ગયા છે. તો એમ આનાથી એવું જણાઈ આવે કે સ્વામીના જીવનમાં એમને પોતાનું કંઈ બળ હતું જ નહીં, એમને એવું હતું જ નહીં કે હું આ કરી શકીશ હું આ નહીં કરી શકું, આટલી મારામાં તાકાત છે આટલી મારામાં તાકાત છે જ નહીં. એમની મનની વૃત્તિઓ કેવળ મહારાજમય રહેતી અને તે કારણથી એમને જ્યારે મહારાજ જે જે આજ્ઞા કરે તેને વિશે કરવાને તત્પર થઈ જતા, એમ જાણીને કે મહારાજને સ્વયં આ કાર્ય કરવાનું છે અને એવો વિશ્વાસ એમને મહારાજને વિશે વર્તતો. આગળ નિષ્કુળાનંદ સ્વામી લખે છે, આ દેહે જે જાવું ઉત્તર દેશ હિમાદ્રી પર કરી પ્રવેશ, તે તો આ શરીરે ન જવાય જાય તે તો ઈશ્વર કહેવાય. એવી સામર્થી જે થકી આવે તે તો સર્વેનું કારણ કાવે. તેની આજ્ઞા લઈ સંત દાસે ચાલ્યા ઉત્તર ખંડે હોલાસે. નિષ્કળાનંદ સ્વામી આગળ લખે છે કે આ દેહે કરીને જે બદ્રિકાશ્રમને વિશે જાવું, હિમાલય પાર કરીને એને વિશે પ્રવેશ કરવો, તે તો આ શરીરે સંભવ છે જ નહીં. કેમ, જે દિવ્ય ધામ છે ને ત્યાં દિવ્ય પુરુષ જ જઈ શકે છે, આ પંચભૌતિક શરીરે કરીને ત્યાં જવું એ તો અશક્ય વાત છે. અને જે ત્યાં જઈને આવે તે તો ઈશ્વર કહેવાય. મહારાજ અંત્યના 14મા વચનામૃતમાં મહારાજે સ્વયં એવા જે સંત છે તેમને ઈશ્વર મૂર્તિ સમર્થ કહ્યા છે. કહેવાનો તાત્પર્ય છે કે જેવા ભગવાન સમર્થ છે એવા જ ભગવાનના પ્રતાપે કરીને ભગવાનની ઉપાસનાએ કરીને એ સંત પણ એવા જ સમર્થ થાય છે. અને આગળ મુક્તોનો એક સહજ સ્વભાવ આમાં જણાઈ આવે છે કે પોતાને વિશે ગમે તેટલી શક્તિ હોય તો પણ એમને કોઈ દિવસ એવો સંકલ્પ નથી થતો કે મારે વિશે આટલી શક્તિ છે. અને એમને સદાય મહારાજની વિશે સ્વામી સેવકપણું દ્રઢપણે વર્ત્યા જ કરે છે. પોતે ગમે તેટલું કાર્ય કરી શકે, ગમે તેટલી સામર્થ્ય દેખાડી શકે, તે સર્વે મહારાજે કરીને છે એમ જાણે છે. અને એ સર્વે કળાના નિધિ, સર્વે ઐશ્વર્યના નિધિ, સર્વે શક્તિના પ્રદાતા મહારાજ જ છે એવું એમને સ્વામી સેવકપણું અતિશય હૃદયમાં દ્રઢ હોય છે. તે માટે નિષ્કળન સ્વામી અહીંયા કડી લખી કે એવી સામર્થ્ય જે થકી આવે તે તો સર્વનું કારણ કાવે. તેની આજ્ઞા લઈ સંત દાસે ચાલ્યા ઉત્તર ખંડે હુલાસે. આપણે જોયું કે સંતદાસજી સ્વામી દલુજી પાસે જઈને આવ્યા, અત્યારે બદ્રિકાશ્રમમાં પણ જવા તૈયાર થયા છે હિમાલય પાર કરીને.
તો એવી સામર્થ્ય એમને વિશે જે થકી આવી છે તો સર્વે કારણના પણ કારણ કહેવાય. શ્રીજી મહારાજની ઉપાસનાએ કરીને, મહારાજની ભક્તિએ કરીને, મહારાજની ઈચ્છાએ કરીને સંતદાસજી સ્વામીને વિશે જે સામર્થ્ય આવી છે તે સર્વે મહારાજ થકી આવી છે. માટે નિષ્કળાનંદ સ્વામી કહે છે કે મહારાજ તો સર્વેના કારણના પણ કારણ છે. હવે એવા મોટા મહારાજ એમની આજ્ઞા લઈને સંતદાસજી સ્વામી ઉત્તર દિશ તરફ બદ્રિકાશ્રમ તરફ જાવત હુલાસે કરીને તૈયાર થયા છે. મૂંઝાઈને નથી તૈયાર થયા, પરંતુ અતિશય આનંદિત થકા ત્યાં જવા તૈયાર થયા છે. અને જેમ દલુજી પાસે જતા માર્ગ અતિશય વિકટ હતો, એમ અહીંયા પણ અતિવસમાં વિકટ ઘાટ તન ધારીને નહીં જવા વાટ, એવી વાટે ચાલ્યા વિતરાગી ગયા હિમાડા પાર સુભાગી. પછી આવી ત્યાં પથરા નદી તન ધારી તરે નહીં કદી, ધાતુ કાષ્ઠાદિક વસ્તુ કાઈ થાઈ પથ્થર પડે પાણી માઈ, એવે ગુણે જુક્ત જાણી નીર પગન બોડ્યો બેસિયા તીર, કરતા અંબુ ઉતરવા વિચાર એવે સમે આવ્યા ઋષિ ચાર. અતિશય વસ્મોને વિકટ વાટ છે. સંતદાસજી સ્વામી તો મહારાજની આજ્ઞાએ કરીને ત્યાં જવા તૈયાર થયા છે. તન ધારીને ત્યાં જવા માટે કોઈ રસ્તો જ નથી, છતાં પણ સ્વામી આગળ વધ્યા અને હિમાડો પાર કરી દીધો. સ્વામીએ હિમાલય પાર કર્યો અને પછી હિમાલય પાર કર્યો ત્યાં તો વચમાં પથરા નદી આવી. એ પથરા નદી કેવી કે જે પથરા નદીને પાર ઉતરવા માટે કોઈ તનધારી સમર્થ છે જ નહીં. ધાતુ કાષ્ઠાદિક કોઈ પણ વસ્તુ હોય એ પથરા નદીમાં તમે નાખો તો એ પથ્થર થઈને ત્યાં થીજી જાય. હવે એવી નદી સંતદાસજી સ્વામીએ જાણી કે આ તો પથરા નદી છે, આમાં જો હું પગ બોડીશ તો થીજી જશે, પથ્થર થઈ જશે. માટે એવું જાણીને સ્વામીએ એમાં પગ ન બોડ્યો અને જે પથરા નદી છે એના તીર પર સ્વામી બેઠા છે અને પાણી, એ જે નદીનું પાણી છે નદીને ઉતાર પાર ઉતરવા માટે વિચાર કરે છે. એવા સમયમાં ત્યાં ચાર ઋષિ આવ્યા છે. કહે ક્યાં જાવું મુનિ જન, મુનિ કહે જાવું બદ્રિકાવન, કહે ઋષિ ચાલો અમ સાથ મીચો આખો ઉતરીએ પાથ, મીચ્યા લોચન ને કરી વાર આવ્યા દશ જોજન જડ પાર, ત્યાં દીઠું છે આશ્રમ સારું બેઠા ઋષિ જ્યાં લાખ હજારો. એવી વિકટ પથરા નદીને સંતદાસજી સ્વામી જોઈને એના તીર પર બેઠા છે. મનમાં વિચારે છે કે આનો પાર કેમ ઉતરીશું, પરંતુ એમના હૃદયને વિશે મહારાજનું અતિશય બળ છે. માટે આંખો મીચીને મહારાજને સંભાળે છે. એવામાં મહારાજ જાણે સ્વયં મહારાજ પોતાના સંતની સહાય માટે આવ્યા હોય એવી રીતે ત્યાં ચાર ઋષિઓ આવ્યા છે. અચાનક આવીને સ્વામીને પૂછે છે કે હે સ્વામી તમારે ક્યાં જવું છે? ત્યારે સ્વામી મહારાજને કહ્યું કે હે મુનિઓ મારે બદ્રિકાવન તરફ જવું છે અને એ બદ્રિકાવન તરફ જતાં આડી પથરા નદી આવી છે, માટે આને પાર હું કેમ કરું તે વિચારું છું અને એ બદ્રિકાશ્રમમાં જઈને મારે મહારાજની જે આજ્ઞા છે એનું પાલન કરીને ત્યાં સમાચાર પહોંચાડવો છે. ત્યારે ઋષિઓ સ્વામીને કહે છે કે હે સ્વામી તમે આંખો બંધ કરો અને અમારી સાથે ચાલો. અને જ્યારે સ્વામીએ આંખો બંધ કરી ત્યારે તરત જ દશ જોજન જડપાર 30 માઇલ જેટલું ડિસ્ટન્સ હોય એમાં સ્વામી તરત પાર ઉતરી ગયા, જડપાર ઉતરી ગયા. જે નદીને પાર કરવા માટે નર્તનધારી કોઈ સમર્થ નથી તે નદીને તરત સ્વામી પાર ઉતરી ગયા. અને જ્યાં નદી પાર ઉતર્યા હતા તો અતિશય દીઠું છે આશ્રમ સારું, સ્વામીને બદ્રિકાશ્રમના દર્શન થયા છે. અને ત્યાં એ બદ્રિકાશ્રમમાં હજારો લાખો ઋષિઓ ત્યાં બેસીને તપશ્ચર્યા કરતા સ્વામીને દીઠા, સ્વામીએ એમના દર્શન કર્યા. અને આગળ
शुभभद्री अद्री एक सार तिया गुफा हजारे हजार मध्य गुफा दिठी एक घेरी ते तो नर नारायण केरी। ये बद्रिकाश्रम ने विषय एक बद्री छे ते स्वामीए दीठी, हजारों गुफा छे ते पण स्वामीए दीठी, अने ते मध्य एवी एक घेरी गुफा दीठी छे, अने ए गुफा छे नरनारायण केरी। हवे स्वामी ने नरनारायण भगवानना जेमने मळवा माटे महाराजे आज्ञा करी हती तेमना दर्शन स्वामी ने थया छे, अने हवे आगळ शुं थाय छे ते निष्कुळानंद स्वामी आपणने आवતીકાલે સંભળાવશે। અત્યારે અહીંયા 34 કડી 129માં પ્રકરણની પૂર્ણ થાય છે। બોલો ઘનશ્યામ મહારાજની જય। શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે। ઘનશ્યામ મહારાજ।